राज्य में 21 सप्टेम्बर थी शालाओ नहीं खुले। धोरण 9 थी 12 ना विद्यार्थियों ने लागू पड़े नियम, केन्द्र की गाइडलाइन नो अमल नहीं थाय। गांधीनगर में सीएम की अध्यक्षता में कैबिनेट बैठक पूर्ण, आगामी विधानसभा सत्र 21-25 सप्टेम्बरे मळशे, कोविड गाइडलाइन कराशे पालन। अमदावाद में चा की किटलीओ कराई बंद, शहर तमाम जोन में एएमसी की कार्यवाही, सोशियल डिस्टन्स अमल न थता कराई कामगीरी। वडोदरा में प्रधानमंत्री स्वरोजगार योजना सहाय माटे पड़ा पड़ी, पालिका कचेरी बहार, सोशियल डिस्टन्सिंग ना लीरे लीरा कचेरी में जोवा मळी अव्यवस्था। राजकोट में वधता कोरोना ना केसों वच्चे गरमाई राजनीति, राजकोट कलेक्टर और मनपा कमिश्नर वच्चे गजग्राहनो आक्षेप, कांग्रेस नेता महेश राजपूते लगाव्यो आरोप। जूनागढ़ में दाणापीठ बजार रहेशे स्वैच्छिक बंद, कोरोना संक्रमण टाळवा व्यापारी एसोसिएशन निर्णय, 30 सप्टेम्बर सुधी बपोर बाद दुकानों रहेशे बंद। नमस्कार, स्वागत है आपनु मेट्रो न्यूज में, हूँ छू आपनी साथे फाल्गुनी। समाचारों की बात करिए, अगत्यना समाचार मळी रह्या छे। गुजरात में 8 बैठकों की पेटा चूंटणी माटे आ सौथी अगत्यना समाचार सामे आवी रह्या छे। 8 बैठकों की पेटा चूंटणी की जे हवे दिवाळी पछी योजाशे। गुजरात में आ 8 खाली पड़ेली बैठकों छे जेना पर पेटा चूंटणी योजावानी छे। महत्वनुं छे के बिहार नी धारासभानी साथे राज्यनी पण आ पेटा चूंटणी योजावा जई रही छे। 14 नवेम्बरे दिवाळी छे अने चूंटणी दिवाळी पछी योजाशे ते प्रकारना समाचार गुजरात नी चूंटणी नवेम्बरना अंतमां योजवानी संभावनाओ हवे सेववामां आवी रही छे। आ साथे साथे बिहार विधानसभानी चूंटणी पण छे ते 5 तबक्कामां योजाशे। महत्वनुं छे के बिहारनी आ चूंटणीनी साथे साथे गुजरातनी ज पेटा चूंटणी योजावानी छे। जो के आ चूंटणीने लईने हवे समाचार सामे आव्या छे के दिवाळी पछी आ चूंटणी योजाशे। 14 नवेम्बरे ज्यारे दिवाळी छे एटले के आखो नवेम्बर ए ज रीते पूर्ण थाय छे अने डिसेम्बरमां आ चूंटणी योजाय तेवी संभावना छे। दिवाळी पछी आ चूंटणी योजाशे, जो के हजु पण सत्तावार जे तारीखो छे ते बहार नथी आवी। एडिटर इन चीफ दीपक राजाणी जोड़ाया छे। दीपक जी, गुजरात नी पेटा चूंटणी जे निर्धारित समय योजावानी हती परंतु हवे आ तारीखो पाछी ठेलाई होय ते प्रकारना समाचार? बिल्कुल फाल्गुनी, गुजरातनी जे पेटा चूंटणी गत મહિનામાં યોજાવાની હતી ત્યારે ચૂંટણી પંચે જાહેર કરી દીધું હતું કે હવે તમામ પેટા ચૂંટણી દેશની અલગ અલગ ભાગોમાં જે પેટા ચૂંટણી યોજાવાની છે તે બિહારની વિધાનસભાની ચૂંટણી સાથે યોજાશે। તો જે સંકેતો મળી રહ્યા છે એ મુજબ આપણે જ્યારે ગુજરાતની જે 8 બેઠકોની પેટા ચૂંટણી છે એ પણ હવે પાછી ઠેલાઈ છે અને એવું લાગી રહ્યું છે ફાલ્ગુની કે દિવાળી પછી गुजरात में आ पेटा चूंटणी योजाशे। जे सूत्रों पासे थी माहिती मळी छे ए मुजब बिहार विधानसभा नी चूंटणी 5 तबक्का में योजाशे। एटले एवुं मानवामां आवी रह्युं छे के जे छेल्लो तबक्को नवेम्बर ना अंत में योजाशे एटले ए जे छेल्ला तबक्कानी बिहार विधानसभा नी चूंटणी हशे एमां ज गुजरात नी 8 बेठकोनी चूंटणीनो कार्यक्रम घड़वामां आवशे तेवी शक्यता छे। एटले अत्यारे जे सूत्रों पासे थी वात मळी छे जाणवा એ મુજબ આપણે એવું સમજી શકીએ કે 14 નવેમ્બરે દિવાળી છે એટલે દિવાળી બાદ એટલે કે નવેમ્બરના અંતમાં ગુજરાતની 8 બેઠકોની પેટા ચૂંટણી યોજાશે। હું આપને એ પણ ઉમેરી દઉં કે ગુજરાતની 8 બેઠકો સહિત રાજ્યમાં જુદા જુદા એરિયાઓમાં પણ પેટા ચૂંટણી યોજાવાની છે। આ દરેક પેટા ચૂંટણીઓનું અલગ અલગ શિડ્યુલ રહેશે પરંતુ જ્યાં સુધી ગુજરાતને લાગે વળગે છે ત્યાં સુધી ગુજરાતમાં આપણી 8 બેઠકોની ચૂંટણી નવેમ્બરના અંતમાં યોજાય તેવી પૂરી શક્યતા છે ફાલ્ગુની। જી દીપકજી, બિહાર વિધાનસભાની સાથે સાથે જ ગુજરાતની આ પેટા ચૂંટણી યોજાવાની છે ત્યારે આગામી કાર્યક્રમ ક્યારે જાહેર થશે? ફાલ્ગુની, આપણે જો ગત 5 વર્ષ પહેલા જે ચૂંટણી યોજાઈ હતી એની જો આપણે વાત કરીએ તો ગત 5 વર્ષ પહેલા એટલે કે 2015માં બિહાર વિધાનસભાની 5 તબક્કામાં ચૂંટણી યોજવાનું એલાન 9 સપ્ટેમ્બરના રોજ થઈ ગયું હતું પરંતુ અત્યારે આપણે જે સપ્ટેમ્બરની 16 તારીખે ઊભા છીએ હજી સુધી આ એલાન થયું નથી। કોરોના મહામારીનું જે સંક્રમણ પૂરા દેશમાં લાગુ છે ત્યારે કેવી રીતે આ સંક્રમણથી બચીને ચૂંટણીનું આયોજન કરવું એમાં કેન્દ્રીય ઇલેક્શન કમિશન કામે લાગ્યું છે। સૂત્રો એવું કહે છે કે કદાચ સપ્ટેમ્બરના અંતમાં અથવા તો ઓક્ટોબરના મધ્યમાં ચૂંટણીનું એલાન
થઈ શકે તેમ છે। બિહારની ચૂંટણી 5 તબક્કામાં યોજાશે અને એની સાથે જ ગુજરાત સહિત અન્ય રાજ્યોની પેટા ચૂંટણીનું પણ આયોજન થશે। હવે કયા રાજ્યની પેટા ચૂંટણીનું આયોજન બિહારના કયા તબક્કામાં થશે એ વિગતવાર કાર્યક્રમ જાહેર થશે ત્યારે જ ખ્યાલ આવશે। 2015 માં 9મી સપ્ટેમ્બરે એલાન થયું હતું, પરંતુ આ વખતે હજુ સુધી એલાન થયું નથી, એટલે એવું માનવામાં આવે છે કે સપ્ટેમ્બરના અંતમાં અથવા તો ઓક્ટોબરના મધ્ય સુધીમાં વિધાનસભાની ચૂંટણીનું એલાન થઈ જશે। હવે આપણી જે ગુજરાતની 8 બેઠકોની પેટા ચૂંટણી જે હતી, જે નિર્ધારિત સમયમાં 11 મહિનામાં યોજાઈ જવાની હતી, એ પાછી ઠેલાઈ છે અને એવું માનવામાં આવે છે કે જે બિહાર વિધાનસભાનો જે અંતિમ તબક્કો હશે, કારણ કે આ જે 5 તબક્કાનું જો એલાન થશે તો અંતિમ તબક્કો લગભગ નવેમ્બરના અંત સુધીમાં આવે, ખાસ કરીને ઇલેક્શન કમિશન જે બધા તહેવારોની ઉજવણી હોય છે એને પણ ધ્યાનમાં લેતું હોય છે, એટલે એવું માનવામાં આવે છે કે 14મી નવેમ્બરે દિવાળીનો તહેવાર પૂર્ણ થાય ત્યારબાદ ગુજરાતમાં ચૂંટણી યોજાશે અને એવી ગણતરી બાંધવામાં આવી રહી છે કે 8-8 બેઠકોની ચૂંટણી નવેમ્બરના અંતમાં યોજાય તેવી સંભાવના છે। ફાલ્ગુની જી, બિલકુલ દીપકજી, આભાર તમામ વિગતો બદલ। તો આ હતા એડિટર ઇન ચીફ દીપક રાજાણી, જેમણે ગુજરાતની 8 બેઠકોની પેટા ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ જાણકારી આપી, જેમાં ગયા આવતા મહિને જ્યારે આ ચૂંટણી યોજાવાની હતી ત્યારે હવે દિવાળી પછી આ પેટા ચૂંટણી યોજાશે, જેનો કાર્યક્રમ આવનારા સમયમાં જાહેર કરાશે। આગળ વાત કરીએ અન્ય અગત્યના સમાચાર ભળી રહ્યા છે। રાજ્યમાં 21 સપ્ટેમ્બરથી ધોરણ 9-12ના વિદ્યાર્થીઓ માટે શાળાઓ નહીં ખુલે તે પ્રકારનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે। મહત્વનું છે કે કેન્દ્ર સરકાર દ્વારા કહેવામાં આવ્યું હતું કે 21 સપ્ટેમ્બરથી ધોરણ 9-12ના વિદ્યાર્થીઓ માટે શાળા શરૂ કરી શકાશે, પરંતુ રાજ્ય સરકાર કેન્દ્રની ગાઈડલાઈનનો અમલ નહીં થાય અને વિદ્યાર્થીઓને આ નિયમ લાગુ પડશે। ધોરણ 9-12ના વિદ્યાર્થીઓને 21 સપ્ટેમ્બરથી રાજ્યભરમાં શાળાઓ શરૂ નહીં થાય। આજરોજની કેબિનેટ બેઠક મળી હતી, જે બાદ આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે। અનલોક 4માં કેન્દ્રએ ગાઈડલાઈન દાખલ કરી હતી, જેમાં શાળાઓ શરૂ કરવા માટે પણ કેન્દ્ર દ્વારા કહેવામાં આવ્યું હતું, પરંતુ ગુજરાત સરકારે વાલી અને વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને નિર્ણય લીધો છે કે આવનારા સમયમાં ધોરણ 9-12ના વિદ્યાર્થીઓની શાળા પણ 21 સપ્ટેમ્બરથી શરૂ નહીં થાય। રાજ્યમાં જે સંક્રમણ સતત વધતું જોવા મળી રહ્યું છે તેને લઈને રાજ્ય સરકારનો આ નિર્ણય। જે માર્ગદર્શન મેળવવા માટે ની ગાઈડલાઈન છે, જે સંપૂર્ણપણે મરજિયાત છે અને કેન્દ્ર દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે રાજ્ય પોતાની અનુકૂળતા પ્રમાણે કરે, એને ધ્યાનમાં રાખીને કેબિનેટમાં નિર્ણય લેવાયો છે કે 21મીથી મા બાપની સંમતિ સાથે વિદ્યાર્થી માર્ગદર્શન મેળવવા જઈ શકે એનો અમલ ગુજરાત સરકાર નહીં કરે। ભવિષ્યમાં અનુકૂળ સમય સંક્રમણ ઘટે ત્યારબાદ જ આનો અમલ કરવાનો આજે કેબિનેટમાં। તો આજરોજ કેબિનેટની બેઠક મળી હતી, જે બાદ નિર્ણય લેવામાં આવ્યો છે કે રાજ્યમાં આવનારા સમયમાં 21 સપ્ટેમ્બરે જે કેન્દ્ર સરકાર દ્વારા શાળાઓ ખોલવાને લઈને ગાઈડલાઈન બહાર પાડવામાં આવી હતી તે ગાઈડલાઈનનો અહીં અમલ નહીં થાય। 21 સપ્ટેમ્બરથી રાજ્યમાં શાળાઓ નહીં ખુલે, ધોરણ 9-12ના વિદ્યાર્થીઓની શાળા શરૂ કરવા માટે કેન્દ્ર સરકાર તરફથી કહેવામાં આવ્યું હતું અનલોક 4થી જ, પરંતુ કેબિનેટની બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે આવનારા સમયમાં પણ કોરોના સંક્રમણને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવામાં આવશે, પરંતુ અત્યારે 21 સપ્ટેમ્બરથી ધોરણ 9-12ના વિદ્યાર્થીઓ માટે પણ શાળા શરૂ નહીં થાય। વાલીઓ અને વિદ્યાર્થીઓના હિતમાં આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે। મહત્વનું છે કે માર્ચ મહિનાથી જ સમગ્ર દેશભરમાં શાળા કોલેજો બંધ છે, શિક્ષણ કાર્ય ઓનલાઈન ચાલી રહ્યું છે, ત્યારે આ તમામની વચ્ચે અનલોક 4માં કેન્દ્ર સરકાર દ્વારા શાળા ખોલવાને લઈને ગાઈડલાઈન બહાર પાડી હતી, જેમાં ધોરણ 9-12ના વિદ્યાર્થીઓની 21 સપ્ટેમ્બરથી શાળા શરૂ કરવાનું કહેવાયું હતું।
तो आ मामले शू छे वालीओनो मत त्यारे सूरत थी संवाददाता जोड़ाया छे ध्रुव सोमपुरा। ध्रुव, राज्य सरकार द्वारा आज रोज महत्वनो निर्णय लेवामां आव्यो छे विद्यार्थीओ ने वालीओना हित ने ध्यान में राखीने। बिल्कुल फाल्गुनी, खूब ज महत्वनो अने मोटो निर्णय कही शकाय ते प्रकारनो निर्णय आजे गुजरात सरकारे लीधो छे। कारण के गुजरातमां उत्तरोत्तर कोरोनाना जुदा जुदा मोटा मेट्रो सिटीमांथी अने जिल्लाओमांथी पण हवे केसो वधी रह्या छे। तेवा संजोगोमां, सामान्य संजोगोमां बाळको अने वृद्धोमां आनुं प्रमाण वधु होय छे, त्यारे आ खूब ज मोटो अने सारो निर्णय कही शकाय के शाळाओने आवनारा दिवाळी सुधी तो नहीं ज शरू राखी शकाय। आपणी साथे सूरतना वालीओ जोड़ाया छे, विद्यार्थीओ जोड़ाया छे, तेओ साथे वात करीशुं। तमे जणावशो બાળકોની જે શાળાઓ હતી ધોરણ 9 અને 12માં સુધીની, હવે તે શાળાઓ 21 સપ્ટેમ્બરથી શરૂ થવાની હતી, પરંતુ હવે દિવાળી સુધી પણ નહીં શરૂ થઈ, તે પ્રકારનો નિર્ણય સરકારે લીધો છે, શું કહેશો? એમ જોવા જાય તો કેવું ઘણું સારું કહેવાય છે સરકારે આ નિર્ણય લીધો એ માટે, એક છોકરાઓને ઘણું સાચવવાનું રહે છે એ માટે, તો વાલીઓને બી ફિકર ચિંતા વધારે રહેશે ઘરે જાય એ પ્રમાણે, પણ હમણાં સારું કહેવાય કે આ નિર્ણય સરકારે લીધો એ માટે। બિલકુલ, તમે જણાવશો કઈ રીતે જોઈ રહ્યા છો આ નિર્ણયને, શું કહેશો? આમાં એવું છે કે નાના બાળકો હોય તે લોકો સોશિયલ ડિસ્ટન્સિંગને એનું પાલન કરી શકવાના નથી। આપણે ઘણે ગમે એટલી કાળજીઓ સ્કૂલના બધા રાખે, પણ એ લોકો એનું શક્ય નથી મને એવું લાગે છે। અને મોટા છોકરાઓને જો સ્કૂલ ચાલુ હોય તો એ લોકો એનું પાલન કરી શકે છે, એટલે મને લાગે છે કે આપણા ગુજરાત સરકારનો નિર્ણય બરાબર છે। અને જ્યાં સુધી એરિયા કોરોના મહામારીનો જે રોગ છે તે સંક્રમણ ઓછું રહે એના પછી આ નિર્ણય લેવો મહત્વનો છે। બિલકુલ, આપ શું માનો છો, ખરેખર શું કઈ રીતે જોઈ રહ્યા છો? આ રીતે તો સરકારે સારો નિર્ણય લીધો છે। અત્યારે અમારા છોકરાઓને એ બધા સ્કૂલોમાં જવાના, પણ સ્કૂલમાં ડિસ્ટન્સિંગ એટલે કઈ રીતે રાખવાના, 60 છોકરાઓ એક જગ્યાએ બેસવાના એક જ ક્લાસમાં, એ પ્રમાણમાં આ જે નિર્ણય છે એ બહુ ખૂબ સારો નિર્ણય કહેવાય સરકારનો, કે તમે એક લિમિટેડ પીરિયડ આપ્યો છે તમને, કે એમાં કાંઈક સારું સરકાર નિર્ણય લઈ દો અને આગળ આપણે સંક્રમણનો ઓછો થાય એ પ્રમાણે આપણને ફાયદો થાય, આપણા છોકરાઓની સુરક્ષા, વાલીઓની સુરક્ષા અને આપણા ઘરે વૃદ્ધ માણસોની સુરક્ષા માટે આ નિર્ણય સારો કહેવાય। બિલકુલ, એટલે સુરતના વાલીઓ ખરેખર માની રહ્યા છે ગુજરાત સરકારે જે આ નિર્ણય લીધો છે કે આવનારા દિવાળી તો ઓછામાં ઓછી દિવાળી સુધી તો શાળાઓ નહીં જ શરૂ રહી શકે, આ દિવાળી બાદ જોવા આવશે જો સંક્રમણનું પ્રમાણ ઘટ્યું હશે, કોરોના કાબૂમાં આવ્યો હશે, તો પછી નવી ગાઈડલાઇન્સો મુજબ શાળાઓ છે તે શરૂ રાખવા માટે વિચારણા કરવામાં આવશે, પરંતુ હાલના તબક્કે જે નિર્ણય લેવાયો છે તેને વાલીઓ આવકારી રહ્યા છે। જી બિલકુલ, ધ્રુવ, અત્યારે ઓનલાઈન શિક્ષણ ચાલી રહ્યું છે એ મુદ્દે પણ વાલીઓનો શું મત છે, સાથે સાથે દિવાળી બાદ જો શાળાઓ શરૂ થાય છે તો કયા પ્રકારે વાલીઓ વિદ્યાર્થીઓને શાળાઓ મોકલવા તૈયાર રહેશે? બિલકુલ, વાલીઓ છે આપણે તેની સાથે વાત કરી શકીશું, કારણ કે એ મહત્વનો મુદ્દો છે કે અત્યારે વિદ્યાર્થીઓનું ભાવિ નથી અટકતું, કારણ કે ઓનલાઈન શિક્ષણ તો ચાલી જ રહ્યું છે, એટલે ક્યાં લોકોને શિક્ષણ તો મળી રહ્યું છે, એટલે આ શાળાઓ દિવાળી બાદ શરૂ રાખવાનો નિર્ણય કઈ રીતે અને ઓનલાઈન શિક્ષણ ચાલે છે તો કઈ રીતે જોઈ રહ્યા છે વાલી? વાલીઓ ઓનલાઈન શિક્ષણ છે એટલે વિદ્યાર્થીઓનું ભણતર તો નથી જ અટકતું, એટલે આ નિર્ણય કઈ રીતે, શું કહેશો? નહીં, સારું કહેવાય, એક રીતે જોવા જાય તો આ ઓનલાઈનનો નિર્ણય ઘણો સારો કહેવાય, કે જે છોકરાઓ જે ઓનલાઈન ભણતા છે ને અત્યારે જે શિક્ષણ આપતું છે ઘણું સારું છે હમણાં જે રીતે ભણતરનું। બિલકુલ, તમે જાણો છો ઓનલાઈન શિક્ષણ શરૂ છે એટલે એ લોકોનું ભાવિ તો નથી જ અટકતું, અને બીજું કે અત્યારે શાળાઓ પર રોક ન જવા માટે પણ નિર્ણય લીધો છે, તો વાલીઓ કઈ રીતે જોઈ રહ્યા છે બંને નિર્ણયને? આમાં કેવું છે, તમારે ઓનલાઈનમાં તમારે 1 કલાકનો ક્લાસ લે તો એ લોકોને છોકરાઓને જે આગળ જતા જે તકલીફ નહીં પડવાની એ એના માટે એ બહુ સારું છે છોકરાઓ માટે, કે આ વસ્તુ એ લોકોએ જે ઓનલાઈનનું ભણતર ચાલુ રાખ્યું અને આ પોસ્ટપોન કર્યું એના માટે શાળાઓએ ને સરકારે સારો નિર્ણય છે। અમારે છોકરાઓ ભણતરમાંય કોઈ નુકસાન નથી થતું અને આમે સંક્રમણથી બચી રહી છે। બિલકુલ, તમે જણાવશો કઈ રીતે જોઈ રહ્યા છો, એક તરફ દિવાળી બાદ શાળાઓ શરૂ થશે અને અત્યારે ઓનલાઈન શિક્ષણ પણ ચાલી રહ્યું છે, એટલે વિદ્યાર્થીઓને તો કોઈ પ્રોબ્લેમ નહીં આવી શકે, શું કહેશો? હા, સાચી વાત છે, આમાં એજ્યુકેશન તો ઓલરેડી લોકોનું ઓનલાઈન ચાલુ જ છે, એજ્યુકેશન તો ઓલરેડી ચાલુ જ છે, એટલે એનું ભવિષ્ય માટે તો હવે સરકાર વધારે વિચારણા કરશે કે ભાઈ કેવી રીતે આ ઓનલાઈન તો એટલું બધું શક્ય આ વખતે થયું છે, પણ એનો કંઈ ને કંઈ રસ્તો કાઢવા માટે આ સારી ગાઈડલાઈન એ લોકોએ આપી છે કે ઓનલાઈન તમે ચાલુ રાખો,
પણ અત્યારે તો જે નિર્ણય સરકારે લીધો છે તે મહત્વનો છે કે અત્યારે સ્કૂલો નહીં ચાલુ થવી જોઈએ. બિલકુલ ફાલ્ગુની, એટલે જે પ્રકારનો નિર્ણય છે અત્યારે તે સરકારના નિર્ણયને આવકારી રહ્યા છે. મહત્વની વાત એ છે કે અત્યારે તમામ જે બાળકો છે તેઓનું શાળામાં ઓનલાઈન શિક્ષણ ચાલી રહ્યું છે, એટલે તેઓનું ભણતર તો નથી અટકી રહ્યું. અને બીજું કે અત્યારે જો શાળા શરૂ કરે તો સંક્રમણનું પ્રમાણ બાળકોમાં વધી શકે છે, એવા સંજોગોમાં આ પ્રકારનો સરકારનો નિર્ણય ખૂબ જ યથાયોગ્ય ગણી રહ્યા છે, તેને આવકારી પણ રહ્યા છે. અને દિવાળી બાદ જે પ્રકારે ખાસ જો સંક્રમણ ઓછું થયું હશે તો નવી ગાઈડલાઇન્સો મુજબ આ પ્રકારે વિચારણા કરીને ત્યારબાદ શરૂ કરી શકાશે, પરંતુ હાલના તબક્કે જે બંધ રાખવાનો નિર્ણય કર્યો છે ખૂબ જ યોગ્ય છે અને તેને વાલીઓ પણ આવકારી રહ્યા છે. જી બિલકુલ ધ્રુવ, જોડાયેલા રહેજો. આ તરફ વડોદરાથી અમિત ઠાકુર જોડાયા છે. અમિત, રાજ્ય સરકારે આજરોજ કેબિનેટ બેઠકમાં નિર્ણય લીધો છે કે આવનારા 21 સપ્ટેમ્બરમાં પણ ધોરણ 9 થી 12ના વિદ્યાર્થીઓની શાળાઓ નહીં ખોલવામાં આવે, ત્યારે વડોદરાના વાલીઓનો શું મત છે આ મુદ્દે? જો છેલ્લા 2 દિવસથી સરકાર તરફથી એ સ્પષ્ટ સંકેત આપી દેવામાં આવ્યા હતા કે દિવાળી પહેલા કોઈ પણ સંજોગોમાં શાળાઓ નહીં ખોલવામાં આવે, કારણ કે વિદેશમાં પણ જોવામાં આવ્યું છે કે જ્યારે શાળાઓ ખોલી છે કોરોનાની પરિસ્થિતિ વચ્ચે ત્યારે બાળકો સંક્રમિત થયા છે, એટલે સરકાર કોઈ પણ રિસ્ક લેવા નહોતી માંગતી. સવાલ એ હતો કે જે કેન્દ્ર સરકારની ગાઈડલાઈન છે કે 21 સપ્ટેમ્બર પછી 9 થી 12 ધોરણ સુધીના વિદ્યાર્થીઓને વાલીઓ જો પરમિશન આપે તો તે શાળાએ મોકલી શકશે, પરંતુ હવે તેનો પણ છેદ ઉડી ગયો છે. ગુજરાત સરકારે કેન્દ્ર સરકારની એ ગાઈડલાઈન નું પાલન કરવાનો ઇનકાર કરી દીધો છે, કારણ કે જે બેઠક મળી તે બાદ શિક્ષણ મંત્રીએ જાહેરાત કરી કે હવેથી 21 સપ્ટેમ્બર બાદ પણ રાજ્યમાં શાળાઓ નહીં ખુલે. એટલે આ જે નિર્ણય છે તેને લઈને વાલીઓના રિએક્શન આવી રહ્યા છે. કેટલાક વાલી આપની સાથે છે, તેમની સાથે વાત કરીશું. સરકારનો આ જે નિર્ણય છે આપ કઈ રીતે જુઓ છો એને વાલી તરીકે? હું એક શહેરને હું આ સારો નિર્ણય ગણી શકું કે સરકારે ભારતના ભવિષ્ય સાથે ખુલ્લેઆમ ચેડવાડ નથી કર્યો, કારણ કે સ્કૂલના સંચાલકો તો ભારતના ભવિષ્ય સાથે ચેડવાડ કરી જ રહ્યા છે, કારણ કે એ લોકોને તો ફીસ ઉઘરાવવાનું માત્ર એક સોર્સ જોઈએ છે કે સ્કૂલ ચાલુ કરવામાં. પણ આજે જે પરિસ્થિતિ જોવામાં આવે વડોદરા સિટીની, તો દિવસે ને દિવસે કેસ વધતા જ જાય છે, અને એને કોઈ આપણે આપણી પાસે કોઈ એવું જે હમણાં સુધી કોઈ દવા કે રસી અત્યાર સુધી શોધાઈ નથી, એટલે યોગ્ય જ પગલું છે. અને ખરેખર સ્કૂલ ખરેખર ના જ ચાલુ કરવી જોઈએ. એક વર્ષ જો છોકરાઓ કદાચ સ્કૂલે નહીં જાય તો એવું નહીં કહે કદાચ એની PhD કે ડોક્ટર નહીં બને, બરાબર? એટલે મારા હિસાબે તો પ્રમોશન આપીને આ વખતે પાસ કરીને આખું વર્ષ એવી રીતે જ કરવું જોઈએ. વાલીઓ છે તેમનું કહેવું છે કે પ્રમોશન આપીને પણ પાસ કરવા જોઈએ, શાળા અત્યારે બાળકને મોકલવું જોખમી હોઈ શકે છે. આપનું શું કહેવું છે વાલી તરીકે? આપ શું માનો છો સરકારના નિર્ણયને કઈ રીતે? સરકારનો નિર્ણય ખૂબ જ સારો છે. છેલ્લા 5 મહિનાથી આપણી સરકારે જે નિર્ણયો લીધા છે ને તે પ્રજાહિતમાં જ લીધા છે. સામાન્ય માણસથી લઈ અને મધ્યમ વર્ગને હંમેશા આપણી સરકારે સપોર્ટ કર્યો છે. અને ગુજરાત એ એવું રાજ્ય હતું ભારતભરમાં કે સૌથી પહેલા શાળાઓ બંધ થઈ હતી, કોરોનાનો એક પણ કેસ નતો આવ્યો ને, ત્યારથી આપણા ગુજરાતમાં વિજય રૂપાણી સાહેબ આપણા CMએ સ્કૂલો બંધ કરી દીધી હતી, કોલેજો બંધ કરી દીધી હતી. એટલે દીર્ઘદ્રષ્ટા મુખ્યમંત્રી ગુજરાતના રૂપાણી સાહેબ કે એક પણ કેસ ગુજરાતમાં નતો ત્યારથી સ્કૂલો બંધ થઈ ગઈ હતી. અને આજે પણ ખૂબ જ વખાણવા લાયક નિર્ણય છે. હું તો કહું 6 મહિના સ્કૂલ બંધ રહેશે, કોલેજ બંધ રહેશે તો કશું નથી અટકી જવાનું. લોકોના બિઝનેસ પડી ભાગ્યા છે, લોકો મરી ગયા છે, તો વિદ્યાર્થીઓ તો આવતા વર્ષે કવર અપ કરશે. અને આ ગુજરાતના દીર્ઘદ્રષ્ટિ મુખ્યમંત્રીએ માર્ચમાં પણ પહેલા સ્કૂલ બંધ કરી હતી ભારતમાં, અને અત્યારે પણ આ નિર્ણય ગુજરાતનો પૂરા દેશમાં સૌથી વખાણવા લાયક છે. સાહેબ, નિર્ણયને આપ આવકારી રહ્યા છો, એવામાં અત્યારે સરકારે જે નિર્ણય લઈ લીધો છે, અત્યારે જો કદાચ શાળાએ બાળકને મોકલવામાં આવતે તો કેટલું જોખમી હોય શકે? આ ખૂબ જ જોખમી હોય શકે, કારણ કે શિક્ષક એસિમ્પ્ટોમેટિક હોય શકે, ક્લાર્ક એસિમ્પ્ટોમેટિક હોય શકે, એની સાથે ભણનાર કોઈ વિદ્યાર્થી એસિમ્પ્ટોમેટિક હોય શકે, એને લીધે એક બાળકને થયું હોય તો બાળકને થઈ શકે છે. અમેરિકામાં અને જર્મનીમાં આવા કિસ્સા બનેલા છે. એટલે ગુજરાત સરકારનો ખૂબ જ સારો નિર્ણય છે. સરકારના નિર્ણયને આવકારી રહ્યા છે વાલીઓ. વાલીઓનું કહેવું છે કે હજી પણ 6 મહિના શાળાએ બાળક નહીં જાય તો એમાં કોઈ નુકસાન નથી થવાનું, કારણ કે કોરોના એક મહામારી છે અને બાળકોને આવા સમયે શાળાએ મોકલવું જોખમી હોઈ શકે છે. સરકારના નિર્ણયને લઈને વાલીઓ ખુશ છે અને સરકારના નિર્ણયને આવકારી રહ્યા છે. જી બિલકુલ અમિત, જોડાયેલા રહેજો. આ તરફ અમદાવાદથી આયુષ યાજ્ઞિક જોડાયા છે. આયુષ, આજરોજ સરકારનો જે નિર્ણય છે, વાલીઓ આ નિર્ણયને કઈ રીતે જોઈ રહ્યા છે?
बिल्कुल फाल्गुनी जी रीते शाळाओ नहीं खुले ते प्रकारनो जे एक सरकार तरफथी आजे निवेदनो सामे आव्या छे के केंद्रनी गाइडलाइन मुजब ज हवे आगामी दिवसोमां पगला लेवाशे। आपणी साथे वालीओ पण छे, शिक्षक पण छे। पहेला शिक्षकना ज प्रतिभाव जाणीशुं। कैसे देख रहे आप इसको डिसीजन को कि स्कूल नहीं खुलेगी आने वाले दिनों में? स्कूल नहीं खुलेगी वो तो एक अच्छी बात है, क्योंकि जिस तरह से कोविड के केसेस बढ़ रहे हैं तो हमें बच्चों के लिए सोचना चाहिए। अगर हम एज अ टीचर सोचते हैं तो हमें ऐसा लगता है कि नहीं, अगर बच्चे स्कूल आएंगे तो वो उनके लिए बेटर है, हम अच्छे से सिखा पाएंगे। पर ऑनलाइन भी बच्चे अच्छे से ही सीख रहे हैं और उनके प्रिकॉशन के लिए हम ऐसा सोच रहे हैं कि बच्चे नहीं आए। अच्छा, अपनी साथे वालियों पण छे, वालियोनी साथे बातचीत करीशुं। किस तरह से आप ये डिसीजन को देख रहे हैं कि स्कूल आने वाले दिनों में नहीं खुलेगा, क्योंकि कोविड हर तरफ फैला हुआ है? बढ़ते हुए केसेस को देख के लग रहा है कि स्कूल अब नहीं खुलने चाहिए। अपने बच्चों को हम एक साल पढ़ाई अगर हम कहीं ना कहीं हम कॉम्प्रोमाइज कर लेते हैं बच्चे पढ़ाई के साथ, तो वी कैन नॉट रिस्क देयर लाइफ सेंडिंग देम टू स्कूल। इवन कितने भी प्रिकॉशंस ले लें हम, बट वो चीज पूरी तरह से उनकी सेफ्टी नहीं है प्रिकॉशंस लेते हुए भी। जिस तरह से बोला गया था कि 8 टू 12 स्टैंडर्ड के बच्चे स्कूल जा सकते हैं अपनी क्वेरीज क्लियर करने के लिए, लेकिन अब उस पर भी मना किया जा रहा है, तो उसको लेके क्या कहेंगे? बिल्कुल सही डिसीजन है ये गवर्नमेंट का, बिकॉज जिस तरह से बहुत ज्यादा अब केसेस पिछले कुछ दिनों से ज्यादा हम देख रहे हैं कि वो बढ़ते ही जा रहे हैं नंबर ऑफ केसेस, तो बीइंग अ पेरेंट मैं अपने बच्चों को स्कूल नहीं भेजना चाहूंगी। एज ए पेरेंट तो आप मना कर रहे हैं, लेकिन अगर आपके बच्चों की बात की जाए तो वो क्या कहते हैं, ये डिसीजन को वो किस तरह से देखते हैं? बच्चे बिल्कुल जाना चाहते हैं स्कूल, बिकॉज वो अपनी वो स्कूल लाइफ मिस कर रहे हैं एक्चुअली। अपने फ्रेंड्स के साथ मिलना, जो पिछले 5 से 6 महीने से लेके वो बच्चे घर पे हैं, ऑनलाइन ही पढ़ रहे हैं, उतना उनका सोशल कॉन्टैक्ट नहीं रहा जो उस चीज की उनको आदत थी, तो इसलिए वो थोड़े परेशान हो रहे हैं। बट हम बच्चों को समझा सकते हैं और बच्चे समझते भी हैं, पर कई बार टैंट्रम्स दिखाते हैं तो एक चलता रहता है ये पेरेंट और बच्चों के बीच ये सब। आपके साथ अन्य पर वालियों से तेमने साथे बात करी शु, आप किस तरह से देखते हैं इस डिसीजन को और आपका क्या मानना है कि स्कूल खुलने चाहिए नहीं खुलने चाहिए? नहीं, मेरे हिसाब से भी बिल्कुल नहीं खुलने चाहिए, बिकॉज केसेस बहुत ज्यादा हैं और छोटे बच्चों के लिए तो बहुत ज्यादा रिस्की है। इवन सबके लिए रिस्की है, पर छोटे बच्चों की सेफ्टी के लिए ऑनलाइन स्टडीज ही बेटर है। ऑनलाइन स्टडीज की बात करें तो कई कई पेरेंट्स का कहना है कि बच्चे उस तरह से नहीं पढ़ पाते जैसे स्कूल में जाके पढ़ पाते हैं, तो आपके बच्चे किस तरह से पढ़ाई कर रहे हैं? मेरे बच्चे भी है, पेरेंट को एज अ गाइड बैठना ही पड़ता है साथ में और उनके लिए उनको पढ़ना ही पड़ता है कि जो बच्चे कर रहे हैं वैसा ही वो हो। बट थोड़ा सा फर्क पड़ता है स्कूल जाके और घर पे, पर घर पे फिलहाल सर्कमस्टेंसेस को देखते हुए घर पे ही होना चाहिए। तो जी वालीओ छे अने शिक्षकों छे तेमनुं कहेवुं छे कि जी सरकार तरफथी निर्णय लेवामां आव्या छे ते सराहनीय छे अने आगामी दिवसोमां तेओ पण पोताना बाळकोने ज्यां सुधी कोरोनानो केर छे तेओ શાળાએ નથી મોકલવા માંગતા, કારણ કે જે રીતે આ કોરોના વાયરસનો કેર વર્તાઈ રહ્યો છે દરેક જગ્યાએ દરેક શહેરમાં કોરોના વાયરસનો કેર છે, ત્યારે વાલીઓનું પણ કહેવું છે કે જે શાળાઓ નથી ખુલી રહી તેમાં તેમનું અને તેમના બાળકોનું હિત જે છે તે જોવા મળી રહ્યું છે। જી બિલકુલ આયુષી, અમિત અને ધ્રુવ આપ તમામ જોડાયા, આપ તમામનો આભાર। केन्द्र सरकार की गाइडलाइनों पर राज्य सरकार अमल नहीं करे अने आगामी 21 सप्टेम्बर थी राज्यभर में धोरण 9-12 ना विद्यार्थियों माटे पण शाळा शुरू करवामां नहीं आवे, आ प्रकारनो निर्णय राज्य सरकारे आज रोज ने कैबिनेट बैठक में लीधो छे, जेना कारणे वालीओ ने विद्यार्थियों हित ध्यान में लेवामां आव्युं छे। आ तरफ वालीओनो मत जाणवानो पण प्रयत्न करवामां आव्यो, जेमां तमाम वालीओए आ निर्णय ने आवकार्यो छे। आगळ वात करीए, राज्य मंत्रिमंडळनी आजे बैठक मळी, जेमां विधानसभाना आगामी चोमासु सत्रनी कामगीरी उपरांत कोरोना काबूमां लेवानी चर्चा करवामां आवी, तेमज गुंडा एक्टने अने एनआईए द्वारा कार्यवाहीने लईने चर्चा कराई। सभ्योनी 20मी तारीखे सांजे 5 वागे धारासभ्योनी गुजरात विधानसभाना भारतीय जनता पार्टी ना कक्ष में मीटिंग राखवामां आवी छे अने कोरोना नुं संक्रमण अने सोशियल डिस्टन्स जळवाई रहे ते प्रमाणेनुं माननीय अध्यक्षश्री द्वारा जे आयोजन करवामां आव्युं छे ते माटे अने जे धारासभ्यो विधानसभा गृहनी अंदर प्रवेशवाना छे ए तमामे धारासभ्योनुं टेस्टिंग करवामां आवनारू छे के
સમવાય તંત્રની અંદર એની રાષ્ટ્રપતિ પાસેથી અનુમતિ લેવાની હોય છે, એટલા માટે આ ગુંડા નાબૂદી ધારાનું આપણે રાષ્ટ્રપતિની પરવાનગી માટે મોકલવામાં આવશે કે ગોધરાના એક વ્યક્તિ દ્વારા પૈસા એના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે એ માહિતી મળતા તાત્કાલિક એની ધરપકડ કરી અને આગામી કાર્યવાહી કરવામાં આવી છે। અનલોક 4 દરમિયાન અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતમાં કોરોનાનું સંક્રમણ વધ્યું છે। ખાસ કરીને કોરોના વોરિયર્સ પણ કોરોનાનો ખતરો સૌથી વધુ મંડરાઈ રહ્યો છે, ત્યારે અમદાવાદના દાણી લીમડા પોલીસ લઈને સેનિટાઈઝ કરવામાં આવ્યું। સતત વધતા સંક્રમણને પગલે જેસીપીએ સેનિટાઈઝ કરવાનો આદેશ કર્યો। એ તમામ જવાનો અને તમામ પરિવારો માટે બાળકો માટે એ અમે સેનિટાઇઝેશન ડ્રાઈવ ચાલુ કર્યા છીએ, એ દરરોજ એ રીતે થશે અને તમામ જવાનો અને એના પરિવારોને બાળકોને દીકરીઓને વિટામિન સી ઝીંક વિટામિન ડી કાઢા એ બધું અમે ઉપલબ્ધ કરાવેલ છીએ અને એ દરરોજ લેશે। કોરોનાએ માનવ ઇતિહાસમાં સૌથી કારમો ઘા કર્યો છે, સહુ કોઈની આર્થિક વ્યવસ્થા છિન્ન ભિન્ન થઈ છે, કેટલાય લોકો પોતાની આવડતથી અલગ કામ કરવા મજબૂર છે। આજે વાત કરવી છે આવા જ એક આર્ટિસ્ટની। કોરોનાએ જિંદગી કરી અપસાઇડ ડાઉન, ડ્રમનો નથી તાલ, રોજગાર વિના બેહાલ। આર્ટિસ્ટની જિંદગીમાં કોરોનાનો ટ્વિસ્ટ, જિંદગી આ હદે અપસાઇડ ડાઉન થઈ જશે એવું કદાચ કોઈએ ક્યારેય નહીં વિચાર્યું હોય। અમદાવાદના એક આર્ટિસ્ટની જિંદગીમાં પણ કોરોનાએ એવો તો ટ્વિસ્ટ લાવી દીધો કે આર્ટિસ્ટ હવે ચા વેચવા મજબૂર છે। ડ્રમ પર પોતાની બીટ સાથે તાલ રેલાવતા હાથ હવે ચાને ઉકાળવા માટે ચમચો ફેરવતા જોવા મળી રહ્યા છે। કોરોના અગાઉ આ જ હાથ ડ્રમ પર તેજ તર્રાર ઝડપે ફરતા અને લયતાલનો જાદુ સર્જતા, પણ મહામારીએ એ જ તેજ તર્રાર ઝડપથી આ કલાકારની જિંદગીને કશ્મકશમાં મૂકી દીધી। હું છેલ્લા 20 વર્ષથી સંગીત સાથે સંકળાયેલો છું, સંગીતમાં હું ડ્રમ પ્લે કરું છું, હું અમદાવાદ શહેર મણિનગર વિસ્તારમાં રહું છું। આ કોરોનાની મહામારી કારણે સંગીતનો ધંધો પડી ભાંગ્યો છે, ક્યારે શરૂ થશે અને ક્યારે થવાનું છે કોઈ જાણ નથી, એટલે મેં છેલ્લા અઢી મહિનાથી ચાની કીટલી શરૂ કરી છે, કેમ કે ઘરનું ગુજરાન કરવા માટે, ઘર ચલાવવા માટે કંઈક તો વેપાર કરવો જોઈએ, એટલે મેં ચાનો વેપાર કર્યો છે। એક સમય હતો જ્યારે જયેશ બાગડીના ડ્રમના બીટ્સ માટે તેમનો સંપર્ક ન માત્ર ગુજરાત પણ દેશભરમાં કરાતો। આજે ચા વેચીને જયેશભાઈ દિવસના 250 રૂપિયા કમાઈ રહ્યા છે। દીકરો એન્જિનિયરિંગનો અભ્યાસ કરી રહ્યો છે ત્યારે આટલી રકમમાંથી ગુજરાન ચલાવવું પણ મુશ્કેલ છે। જો કે જયેશભાઈ પાસેથી એ શીખ ચોક્કસ લેવી જોઈએ કે જિંદગી ગમે તેવી કરવટ લે, લડવા એક મનુષ્યએ હંમેશા તૈયાર રહેવું જોઈએ। કોરોના મહામારીએ તમામ જે વ્યવસાય છે, રોજગાર છે, તેને ભરડામાં લઈ લીધા છે, પરંતુ હજી સુધી જે ધંધા રોજગાર છે તે ધીમે ધીમે શરૂ થઈ જવા પામ્યા છે, પરંતુ હજી એવા કેટલાક વ્યવસાયો છે જે હજી સુધી શરૂ નહીં થયા, તે છે ઓર્કેસ્ટ્રા। જ્યારે લગ્ન પ્રસંગ કે બર્થડે પાર્ટી કે પછી સામાજિક પ્રસંગ કે પછી નવરાત્રિમાં જે ઓર્કેસ્ટ્રાનો જે વ્યવસાય હોય છે તે હજી સુધી શરૂ નહીં થયો, તેનું કારણ છે કે કોરોના મહામારીને કારણે લોકો જે તમામ જે પ્રસંગ છે તે કરવાનું ટાળી રહ્યા છે, જેથી અમદાવાદના જાણીતા એક ઓર્કેસ્ટ્રાનો એક વ્યવસાય છે તેમાં જે ડ્રમર વગાડવાનો જે વ્યવસાય છે તેમાં જે ડ્રમર વગાડે છે તેમને હાલ
કોરોનાની કારમી પરિસ્થિતિથી કંટારીને છેલ્લા 2.5 મહિનાથી જે ચાનો વ્યવસાય છે તે શરૂ કર્યો છે. તમે જોઈ શકો છો દ્રશ્યમાં કે જે રીતે આજે જયેશભાઈ છે તેમને કોરોના મહામારીના કારણે ધંધો રોજગાર જે ઠપ થઈ ગયો છે તેના કારણે પોતાનું ગુજરાન ચલાવવા માટે તેમને જે ચાનો વ્યવસાય છે તે શરૂ કર્યો છે. કેમેરામેન મનીષ દવે સાથે માનસી પટેલ, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ. અગત્યના સમાચાર મળી રહ્યા છે. બાબરી ધ્વસ્ત કેસ મામલે આ સમાચાર સામે આવી રહ્યા છે. મોટા સમાચાર બાબરી વિધ્વંસ કેસ મામલે સામે આવ્યા છે. 27 વર્ષ બાદ 30 સપ્ટેમ્બરે ફેંસલો આવશે. કેસમાં અડવાણી, ઉમા ભારતી સહિતના નેતાઓ આરોપી છે, ત્યારે હવે આ કેસને લઈને ચુકાદો આવવાનો છે. ચાર્જશીટ ફાઇલ કરવામાં આવી હતી. ચાર્જશીટમાં 17 લોકોના મોતનો ઉલ્લેખ કરાયો છે. મેટ્રો ન્યૂઝમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ. નમસ્કાર.